વાત કરીએ અન્ય સમાચારોની તો સુરત તરફથી આ સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં પણ આજે લોકડાઉનનો 8મો દિવસ છે ત્યારે લોકો જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ લેવા માટે ઘરની બહાર નીકળ્યા અને સુરતમાં આજથી વિના મૂલ્યે અનાજનું વિતરણ કરવામાં આવશે. સુરતમાં રાશનિંગની દુકાનો પર લાંબી કતારો જોવા મળી રહી છે. પાંડેસરા વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનો પર લાઈનો જોવા મળી દ્રશ્યો અમે આપણા સુધી પહોંચાડી રહ્યા છે. સોશિયલ ડિસ્ટન્સ જાળવી લોકો કતારમાં ઉભા રહ્યા છે. વિનામૂલ્યે અનાજ લેવા સવારથી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા સંજય મહંત આપણી સાથે જોડાયા છે. સંજય, સુરતમાં સસ્તા અનાજની દુકાનોમાં લાંબી કતારો જોવા મળી રહી છે અને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ લેવા માટે ઘરની બહાર નીકળ્યા છે. સોશિયલ ડિસ્ટન્સ મેન્ટેન થઈ રહ્યું છે? માસ્કનો ઉપયોગ કરી રહ્યા છે લોકો? જે પ્રમાણે સરકારે જાહેરાત કરી હતી કે 1 તારીખથી તમામ લોકોને અનાજ મળશે, તેના માટે સુરતના પાંડેસરા વિસ્તારમાં એક દ્રશ્યો આપને બતાવી લઉં. લોકો અહીં આવ્યા છે. પાંડેસરા વિસ્તારમાં ખૂબ લાઈન લાંબી કતારો અહીં જોવા મળે છે. સસ્તા અનાજની દુકાન છે. સસ્તા અનાજની દુકાન પર આજે અનાજ લેવા માટે, કરિયાણું લેવા માટે લોકો આવી રહ્યા છે. જે પ્રમાણે લોકો લાઈનમાં ઊભા છે, કહી શકાય કે સોશિયલ ડિસ્ટન્સ મેન્ટેન કરવામાં અજ્ઞાનતા છે. જે સર્કલ પાડ્યા છે, સર્કલમાં તો લોકો ઊભા જ છે, પરંતુ જે લાંબી લાઈન છે એ લાંબી લાઈન જોતા લાગી રહ્યું છે કે લોકોને ક્યાંક ને ક્યાંક સોશિયલ ડિસ્ટન્સ જાળવવાનો એક અભાવ જોવા મળ્યો છે. સસ્તા અનાજની દુકાન પર લોકો આવ્યા છે. આ લાઈન જે છે એ વહેલી સવારથી જ, પરંતુ સરકારે વાત કરીએ તે તમામ વસ્તુ અહીં ઉપલબ્ધ નથી, એ પણ ક્યાંક ફરિયાદો ઉઠી રહી છે. આપણે સસ્તા અનાજની દુકાન જે ભાઈ ચલાવી રહ્યા છે એમની સાથે જ વાત કરવાની કોશિશ કરીશું. હા, એનું કારણ આપ જણાવો, કઈ કઈ વસ્તુઓ આવી છે, કઈ નથી આવી, બાકી કઈ નહીં. એ ગોડાઉન પરથી તમને માહિતી મળી શકે કે ભાઈ દાળ ક્યારે આવશે અને ખાંડ ક્યારે આવશે? કેટલી વસ્તુ હાલ એક એક કાર્ટ પર આપવામાં આવી રહી છે? 3.5 કિલો ઘઉં ને 1.5 કિલો ચોખા. ક્યાંક એવી કોઈ ફરિયાદ છે કે અમને નથી મળતું, નથી આપવામાં આવી રહ્યું? આ ભાઈ તમારા સામે જીતો જાગતો કે અમારો કાર્ડ છે છતાં મને નથી મળતો. હવે એ ભાઈને હકીકતમાં એમનો કાર્ડ NFS માં નથી અને એ ભાઈ ખોટા અમારા સાથે લડે તો અમે લડીએ કે અનાજ વાટીએ? કઈ વસ્તુ નથી આવી અત્યારે? ખાંડ નહીં આવી અને દાળ નહીં આવી. ચોક્કસ, જે પ્રમાણે સસ્તા અનાજની દુકાનમાં જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે અમુક વસ્તુ આવી છે, અમુક વસ્તુ નથી આવી, લોકોમાં પણ ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. કાર્ડ હોવા છતાં તેમને નથી મળતી અનાજ, એવી પણ એક ફરિયાદ છે. આ ભાઈ આપણી સાથે છે, એમની પાસે આ એક કાર્ડ છે, બાયોમેટ્રિક રેશનિંગ કાર્ડ છે, પરંતુ તેમને અનાજ નથી મળી રહ્યું એવી ફરિયાદ તેઓ કરી રહ્યા છે. શું થયું, આપને અનાજ નથી મળતું, શું કહે છે? અનાજનું જ્યારે નીકળ્યું ને ત્યારે એને ફોર્મ ને બધા પ્રૂફ આપેલા હતા. અમારું હજી રેશન કાર્ડ અહીંયા ચાલુ નથી કર્યું. અટાણે સરકારે એમ કીધેલું તમામ રેશન કાર્ડ ચાલશે, તો અત્યારે અમને આપવાની ના પાડે છે. શું કહે છે તમને? કે તમને આ કાર્ડ ઉપર નહીં મળે, કે તમારું ચાલુ નથી એમ કે. ચોક્કસ, રેશન કાર્ડ ચાલુ નથી હોવાની એક ફરિયાદ ઉઠી રહી છે. લાઈન જે છે ફરી એકવાર આપને બતાવી દઉં કે સસ્તા અનાજની દુકાન પાસે જે મોટી લાઈન, લાંબી કતાર આપ જોઈ રહ્યા છો. માસ્ક વગર લોકો ઊભા છે. બહેનો જે ઊભા છે એ દુપટ્ટાનો સહારો લઈ રહ્યા છે. સોશિયલ ડિસ્ટન્સ જાળવવાની કોશિશ કરવામાં આવી રહી છે. સર્કલમાં એક જ વ્યક્તિએ ઊભા રહેવાનું છે, પરંતુ સોશિયલ ડિસ્ટન્સ મેન્ટેન નથી થઈ રહ્યું એ પણ જોઈ શકાય છે. સાથે સાથે સૌથી મોટી ફરિયાદ એ જ ઉઠી રહી છે કે રાશન કાર્ડ લેવા માટે, અનાજ લેવા માટે લોકો લાઈનમાં ઊભા છે, કારણ કે તમામના ઘરોમાં અનાજ ખૂટી ગયું છે. લોકડાઉનનો 8મો દિવસ છે આજે, ત્યારે કહેવાય કે અનાજ ખૂટી જાય એ હોઈ શકે, પરંતુ અનાજની આપવાની જાહેરાત સરકારે કરી હતી. લેવા માટે લોકો ઊભા છે, લોકો માસ્ક કે રૂમાલનો સહારો લઈને ઊભા છે, પરંતુ જે પ્રમાણે સસ્તા અનાજની દુકાન ધારક જે પ્રમાણે કહી રહ્યા છે કે તેમની પાસે માત્ર ઘઉં ચોખા જ આવ્યા છે, ખાંડ સહિત અન્ય જે વસ્તુઓ છે એ વસ્તુ હજી સુધી એમને મળી નથી. એટલે કહી શકાય કે એક આશા લઈને લોકો ઊભા છે લાઈનમાં, પરંતુ પૂરતો સામાન તેમને મળી નથી રહ્યો. જી ચોક્કસ, સંજય આભાર તમામ વિગતો બદલ. તો સસ્તા અનાજની આ લાઈનો જે દુકાનોની બહાર